गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देव महेश्वरः गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। श्री देवादिदेव महादेव कपिलेश्वर महादेव के नाम से जाने जाने वाले गुजरात के मध्य में विराजित कलोल ग्राम में स्थापित हैं स्वयं गुरु। लगभग 2000 वर्ष पुराने महादेव वहीं पर अनेक अनेक संत हुए, संत वृंदों ने यहाँ पर तपस्या किए और समय काल के अनुसार हमारे परम पूजनीय गुरुवर्य स्वामी श्री भागवतानंद जी का आगमन हुआ 1956 में हुआ और उन्होंने लगभग अपनी दिनचर्या त्याग तपस्या के जरिए अपने जीवन के 45 साल यहाँ व्यतीत किए। उसके बाद 1997 फरवरी में परम पूज्य गुरु जी का ब्रह्मलीन होना। ब्रह्मलीन का मतलब होता है ब्रह्म में लीन हो जाना, यानी शिवलोक में पधारना, सिधारना, चले जाना, यानी शिवमय हो गए। उसी दिन उस दिन से आज तक लगभग 25 वर्ष हो चुके। हम लोग गुरु महाराज के यादगिरी कहना उचित नहीं है क्योंकि हम तो नित्य प्रति याद करते हैं, किंतु जिन भक्तों को गुरु जी की सन्निधि प्राप्त नहीं हुई है, जिन भक्तों ने गुरु जी के वचन अमृत से लाभान्वित नहीं हो सके या उनके सन्निकट में रह न पाए या उनके समाधि स्थल का दर्शन नित्य प्रति नहीं कर पा रहे हैं, उनके लिए हम ये सुझाव करते हैं कि वे इस कार्य में जुड़ें, क्योंकि गुरु को कहा गया है कि गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देव महेश्वर। ब्रह्मा भी वही है, विष्णु भी वही है, महेश्वर भी वही है। जब हम गुरु जी को महेश्वर के महादेव तुल्य मान रहे हैं, ब्रह्म तुल्य मान रहे हैं और विष्णु भगवान के समकक्ष मान रहे हैं, उनका सम्मान दे रहे हैं, तो फिर आपको वहाँ उपस्थिति दर्शानी चाहिए, दर्ज करानी चाहिए और गुरु महाराज के शब्द आप लोगों ने श्रवण किए होंगे, उनके सानिधि में रहे होंगे, उनकी सेवा सुसार भी करने का अवसर आपको प्राप्त किए होंगे कि आपको मिला होगा। मैं तो उनका शिष्य होने के नाते इतना ही कहूँगा कि गुरुजी की सेवा से परे मत हो जाइए, जितना भी बन सके उनकी सेवा कीजिए। जैसे भी कोई भगत कहते हैं कि उनके आशीर्वाद उनका कृपा पुंज से हमें ये सब कुछ प्राप्त हुआ है, यहाँ तक कहते हैं कि महाराज ये जो घर बना उनकी कृपा से बना, ये जो शादी हुई वो भी उनकी कृपा से हुई, ये जो पुत्र पौत्र सब कुछ हुए हैं वो भी उनकी कृपा से हो रहे हैं, ये जो नौकरी वगैरह लगे हैं वो भी उनकी कृपा से लगे। अपितु यहाँ तक कहते हैं कि हमें विदेशागमन हुआ तो भी उनकी कृपा से हुई, तो फिर किस बात के लिए आप पीछे रहते हैं? आपको तन मन धन से उनकी हरेक अवसर में उपस्थिति दर्ज होनी चाहिए और इससे भी आप वंचित ना रह जाएं, पछताना ना पड़े, इसके लिए हम आपको हमेशा कहते हैं
कि गुरु कहने नहीं आएंगे, किसी को माध्यम बना के कह रहे हैं, तो आप ये समझिए कि गुरु ही कह रहे हैं। आप आ जाइए और इस अवसर को बहुत सुवासित और आनंद करिए और सबको दर्शाइए। आने वाली पीढ़ी भी ये समझे कि गुरु का महत्व क्या है। गुरु, अब हमने जो सुना है, हमने जो पढ़ाई की है कि भाई अपने अंधकार, अंधकार किसको कहते हैं? अज्ञान को। अज्ञान से ज्ञान की ओर ले जाने वाले गुरु। अब कैसा ज्ञान, किस प्रकार के ज्ञान? सांसारिक ज्ञान गुरु को नहीं है, ये बात बिल्कुल गलत है। संसार से ही गुरु आते हैं, आते तो संसार से ही हैं। तो सांसारिक ज्ञान भी बताएंगे कि संसार में कई प्रकार के प्रपंच हैं, उनमें से कई लोग बहुत त्रस्त हो चुके होते हैं और आकर आनंद शांतिमय जीवन को रास्ता, जीवन का एक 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 रास्ता बताते हुए गुरु बताते हैं कि बेटे ना शिष्य ऐसे रास्ते में मत जाइए, ऐसे रास्ते पर आप जाइए, तब आनंद आता है। गुरु कोई आपके घर आकर घर नहीं चलाते, बस एक रास्ता बताते हैं, एक मंत्र बताते हैं, सत्संग बताते हैं, तब जाकर आपका रास्ता प्रशस्त हो जाता है, खुल जाते हैं, कई उलझे हुए गांठ खुल जाते हैं। और ये सब गांठ खुलने के बाद फिर आपको लगता है कि आज गुरु की कृपा हो गई। जब गुरु की कृपा हुई है तो गुरु के कार्यक्रम में, गुरु के अवसर में गुरु को कभी भी भूला नहीं जा सकता। यही आपका ऋण चुकाने का एक मौका है। मैं इतना ही कहकर अपने वाणी को विराम दूंगा, पुनः गुरु जी के चरणों में अपना शीश नतमस्तक होता हूँ, बारंबार गुरु को प्रणाम करता हूँ। गुरु के तुलना में विश्व के कोई भी आ नहीं सकता, कोई भी उसकी तुलना नहीं कर सकता, क्योंकि गुरु गुरु ही होते हैं। बस गुरु की किसी के साथ एकता बनाने की चेष्टा मत कीजिए कि गुरु मेरा गुरु ऐसा, तेरा गुरु ऐसा। गुरु गुरु ही होते हैं, बस गुरु की तुलना किसी के साथ मत कीजिए। गुरु की तुलना तो ईश्वर से भी बढ़कर कहा गया है। जब ईश्वर से भी बढ़कर उनकी महिमा बढ़ाई दी गई तो फिर किसी के साथ कैसे तुलना हो सकती है। इसीलिए पुनः अपने गुरु जी को प्रणाम करते हुए कहता हूँ, सद्गुरु भगवान की जय। भंडारी तेरी है महिमा न्यारी, तेरी मोहनी मूरत लगे है प्यारी, जय भोले जय भंडारी तेरी है महिमा न्यारी। रंगबदूत मलवा गया था, रंगबदूत हमने मल्या मुहिराम था, पछी बापू के पण वखत ગાડી મોટો ઠેકોળો નહીં, કશું આવવા જવા ઠેકોળો નહીં, એવું બધું હતું। એટલે પછી રાતે 2 વાગે મોટરમાં ખલ્લો આવ્યા, પછી ગાડી ફેરફી પાછા ગયા। એમણે કીધું તમે તમારું જે કાર્યક્રમ છે અત્યારે જે જલની પાટીનો એ તમે જપાઈ રાખો આગળ, એટલે હકીકતમાં શું થશે તમને છેલ્લો સ્ટેજ મળી જશે, આમાંથી મળી જશે એવું કીધું। પછી એમને પાછા આવ્યા, અને પાછા બીજે દાડે ગયા, રાત્રે 2 વાગે પછી ઘેર આવ્યા, અને 2 વાગે મહાદેવ આવ્યા। પછી તો બધે સિદ્ધપુર ગયા, સિદ્ધપુર દેવશંકર બાપાને મળ્યા, દેવશંકર બાપાને મળ્યા, એટલે દેવશંકર બાપાએ કીધું એ શું કરે, સવારે સુધી ઉપાસના કરે તો સાંજે 7 વાગે નીકળે, એમને હવાના દિન જઈ રહેલા એટલે 7 વાગે એમને એમનો ટાઈમ આપેલો। 7 વાગે મળ્યા એટલે શું કે બધે તમારો કાર્યક્રમ ચાલુ રાખો, હું જોઈ રહ્યો છું હવાનો કાર્યક્રમ બરાબર છે, તેથી તમને એમ છેલ્લો સ્ટેજ મળી જશે, અને છેલ્લા સ્ટેજમાં હતા એ તો ફરતા હતા, બાકી આપણને ખબર હતી કે છેલ્લા સ્ટેજમાં છે રહ્યા, અને એના હિસાબે એમને એમના જીવનમાં ઘણું કરી નાખ્યું। અમારા જેવા તો કેટલાય સ્વયંસેવકો આવીને જતા રહ્યા છે એમના જીવનમાં, પણ એમના જેવા ગુરુ મળવા ગાઠા છે એવું હું કહું છું। બસ બીજું એમને હું ખાલી એમને કોમ કરતો આખો દાડો હજાર ને હજાર રહેતો માધેમાં, એને જે કોમ કરતા આપણે દોડવું પડે, ચાલે નહીં વાત નહીં કરવાની, ત્યારે દોડવું જ પડે। હવે એમને એવું બધું તું આખો દાડો નહીં રહેશે, એટલે જલ્દી પાડે નથી આવડતો, એવું કેવું તું બહુ છોકરો છે ને, એટલે પછી એમને કીધું કાલથી તું મારા જોડે જઈ ગયા, 6 મહિના એમને મારા પાસે મજૂરી કરીને મને જલ્દી પાડવા તૈયાર કર્યો, ખેડી પાટમાં તૈયાર કર્યો। પછી પાછો એમને કીધું કે આમાં બધું બધું અમારથી નીકળશે, માટે આલમાં ચાલી રાખ,
અને મીલો બંધ થઈ ગઈ, બધું બંધ થઈ ગયું, છોકરા પહેણા છોડીઓ પહેણા, છતાં કોઈ દાદી તકલીફ પડી નહીં એમના વચન પ્રમાણે અમને. ત્યાં 6 મહિના સુધી તો એમને ખાસી મજૂરી કરી અમારા પાછળ. બ્રાહ્મણ છોકરો છે એટલે જલ્દી પડે નહીં આવડતો. એને કેવું થયું કે જવાનું હતું ત્યાં લંડન, અને બાપુને સમાચાર આપ્યા. એમને કીધું બાપુ હવે કાલ અમદાવાદ જશે, એટલે સપનામાં આવીને કીધું કે તું ત્યાં જાઉં છું પાછળ, તો ચિંતા ના કરે, કોઈ પણ જાતે ચિંતા કરવાની જરૂર નથી. એટલે પછી કાગળો તૈયાર થઈને જ આવી ગયો. ગવર્મેન્ટલી તૈયાર કરી મોકલ્યો, ગવર્મેન્ટલી કાગળો તૈયાર કરી મોકલ્યો, અને હિસાબ હિસાબ બધું રેડી થઈને આવી ગયું. આપણે ખ્યાલ નહીં હતો કે સરકાર આવી રહ્યો, કોની સરકાર આપણે લોકો મોકલે છે આપણું બધું. એ જલ્દી વાસા કરતા અને જલ્દી એમના કહેવાથી કામ કરતી હતી એવું અમને લખવા લાગતું હતું. અમને એમ લાગતું હતું કે એમને જ્યારે કામ રોકાય એટલે સીધા મંદિર પછી ઉતરી જતા. વાટવાડમાં તું ભીખમાં બેસવાનું છે અમારે અહીંયા આગળ લાલિત પૂજા કરવાનું છે, લખ જલ્દી બોલાવવાનું છે. તેરી હૈ મહિમા ન્યારી, તેરી મોહની મૂરત લગે હૈ પ્યારી, જય ભોલે જય ભંડારી, તેરી હૈ મહિમા ન્યારી. પરમ પૂજ્ય ગુરુ શ્રી ભગવતાનંદજીની 25મી પુણ્યતિથિ નિમિત્તે આપણા ગુરુભાઈ શ્રી અનિલભાઈ ગજ્જર, જેને બાપુ પેન્ટરના હુલામણા નામથી બોલાવતા, એમણે મને બાપુ વિશે થોડુંક બોલવા ભલામણ કરી છે. બાપુ વિશે તો આપણે શું બોલી શકીએ, હજુ તો બાપુ વિશે બોલવા જેવું મેં કોઈ એવી લાયકાત પ્રાપ્ત કરી નથી. અને એમને એ દિવ્ય આત્મા કે જે સદાય સંન્યાસી તો હતા જ, પરંતુ પરમ સંતથી જ એને ઓળખાય એવા, લોકોના સુખમાં સુખી અને લોકોના દુઃખમાં દુઃખી એવા ભગવતાનંદજીને મારા સાદર પ્રણામ. ગુરુજી સદાય હસમુખા ચહેરે એમનું, દરેક ભક્તોનું, દરેક એમના મંદિરમાં આવનાર દર્શનાર્થીઓનું હસતા સ્વાગત કરતા. મારે પરમ પૂજ્ય ગુરુજીનો જીવનનો બહુ એવો અવસર સાથે રહેવાનો પ્રાપ્ત થયેલ નથી, પરંતુ ઈશ્વર કૃપાથી એમના સાનિધ્યમાં મને જે 10-12 વર્ષ સહવાસનો અનુભવ મળેલો છે તેના ઉપરથી તો એટલું જ કહેવાય કે એ પરમ દૈવી ઉપાસક શિવ ભક્ત હોવા છતાં માતાજીના ઉપાસક, બિલકુલ મગજમાં કોઈના પ્રત્યે તિરસ્કાર નહીં, ગુસ્સો ખરો થોડો પણ એ ક્ષણિક, કોઈના માટે એમને ઊંચ નીચના ભેદભાવ નથી જોયા. એમની પાસે જે આવતા એ બધા એમના માટે સમકક્ષ હોય, દરેક એમના પોતાના જ ગણીને, જેમ આપણી દસે આંગળીઓ સરખી એમ એમના દરેકે દરેક શિષ્યો એમને માટે સરખા હતા. અંગત જોવા જઈએ તો એમના આશીર્વાદ મને ખૂબ જ પ્રાપ્ત થયેલા છે, અને મારી જાતને હું અને મારો પરિવાર બહુ ખૂબ જ ધન્ય માનીએ છીએ. આજની તારીખે પણ એમના અહેસાસ જ્યારે જ્યારે કોઈ તકલીફ પડે અને સ્મરણ કરીએ ત્યારે રસ્તો દેખાડે છે એક પિતાતુલ્ય ગુરુ, કે જેને સદાય મારું હિત, મારા પરિવારનું હિત સદાય જોયું છે, મારું એકલાનું નહીં. એમના સંપર્કમાં જે જે વ્યક્તિઓ આવ્યા તે તમામનું હિત એમણે જોયું છે. એમની સાદગી, એમની ભક્તિ, એમની ભક્તિની ઉર્જા, કે મને ઘણી વાર યાદ આવે કે થોડા ઊંચા મને મંદિરમાં ગયા હોઈએ અને સાંજે એ સૂતા હોય અને નીચે બહાર પગથિયા ઉપર બેઠા હોઈએ એમની રૂમની બહાર,
જેવા બેસી આપણું મગજ બિલકુલ શાંત થઈ જાય એ એમનો ઉર્જાનો પ્રતાપ જ હોય. સદાય હસતા મુખે મંદિરમાં જઈએ એટલે આવકારે, ગમે તેવા સંજોગોમાં પણ એ ચા પીવાનું કહે એટલે આપણે એમને ના ના પાડી શકાય. અને મારા ઘણા વખતે એવું થાય કે પ્લેન પકડવાનું હોય કે કોઈ અર્જન્ટ મીટિંગ હોય, પરંતુ એ પરિસ્થિતિમાં પણ જ્યારે ચા પીવાનું મને સૂચના આપવામાં આવે ત્યારે અચૂક ચા પીતો, અને એનો કોઈ દિવસ મને વિઘ્ન નદી નથી ઉપરથી એમની ચા સદા એમના આશીર્વાદ હતા. હું આ જીવન એમનો ઋણી છું. ભંડારી તેરી હૈ મહિમા ન્યારી, ઓમ હરિ ગુરુદેવની એવી દયા છે કે મને જ્યારે પણ કોઈ પણ તકલીફ આવી, ઘઉં હોસ્પિટલમાં ડૉક્ટરો છૂટી પડેલા કે ભાઈ તમે હવે ઘરે પાછા નહીં જઈ શકો, તો મેં ગુરુના આજથી 40 વર્ષ પહેલાં એક કાગળ લખ્યું, પોસ્ટકાર્ડ એમને ટપાલ વાંચી અને મારા જોડે VS માં ખબર કાઢવા માંડી આવ્યા. અને એ જ દિવસે સવારે ડૉક્ટરે કીધેલું કે હજી તમે ઘરે જઈ શકો એ તાકાત નથી, પણ રાત્રે ડૉક્ટર આવ્યા અને એ ડૉક્ટરે કીધું ભાઈ તમને ભગવાનની કોઈ ગુરુની કૃપા થઈ કે તમે 2 મહિને ઘેર જઈ શકશો. અને હું શિવરાત્રિના 4 દિવસ પહેલાં જ મને રજા મળી ગઈ, ગુરુની એટલી દયા મારા ઉપર છે. અને ગુરુની દયા રહે બસ એ જ હું પ્રાર્થના, હાલ મારી જોડે હાલ મોજૂદ જ છે ગુરુ. જ્યારે પણ હું કલો લાવું કે ના આવું, મોડો આવ્યો હોઉં ના આવ્યો હોઉં તો તરત બાપા સવારમાં આવી જાય છે. અને કે કેમ જસ્ટિન સાહેબ જીતે નહીં હોઉં, આથી મારા બાબાનો જન્મ પણ નહોતો, અંશ પણ નહોતો. અને મને કીધું બાપાએ કે જસ્ટિન સાહેબ એક વાત બતાવો, બોલે નગરું બાપા બોલો, બોલે તમે દો લડકા હૈ બડા લડકા 21 સાલ કી ઉંમર પે બોર્ડર પે હોગા નોંધ કર લો. આ રીતે મને કીધું ને હું બાપા આપણે ગયા. એ પછી બાબાનો જન્મ થયો, બાબો 18 વર્ષનો થયો, એક્ઝામ આપવા ગયો ત્યાં મિલિટરીમાં તો નપાસ થયો, 20મા વર્ષે ગયો નપાસ થયો, 21મા વર્ષે જ્યારે એ ફેરથી ગયો તો બધા પાસ થઈ ગયો. અને 21 વર્ષ ચાલુ જ હતું. અને બાપાએ જે કીધું કે બોર્ડર ઉપર છે 21 વર્ષ આવે, તો એની પહેલી જોબ આવ્યો બારામુલ્લા બોર્ડર ઉપર. એને બાપાનો દેહ થઈ ગયા, પણ બાપા ગયા એ પછી 3 મહિને આ બારો બાબો મિલિટરીમાં જોઈન થઈ ગયો હતો. એટલે ગુરુની દયા છે. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ભાગવતાનંદ સ્વામીની 25મી તિથિ નિમિત્તે હું પેડાભાઈ પ્રજાપતિ મારા સો અનુભવો આપ સમક્ષ વર્ણવું છું. 7/7/89 બાવળો પોલીસ સ્ટેશનથી કલો સિટી પોલીસ સ્ટેશનમાં મારી બદલી થયેલી. એ દિવસે પોલીસ સ્ટેશન હાજર થઈને દર્શન કરવા કલોલ કપિલેશ્વર મહાદેવમાં આવ્યો હતો, પહેલી જ મુલાકાત ગુરુ મહારાજ સાથે થયેલી. ત્યારથી એ પૂજ્ય ગુરુ શ્રી મોક્ષ ગતિને પામ્યા ત્યાં સુધીના 7 વર્ષના ટૂંકા સમયગાળા દરમિયાન બાપુએ મને એક જ વાત કહ્યું હતું કે પ્રહલાદભાઈ મેરડી ઢોણાવો. તણે કહ્યું હતું બાપુ હું તો ભૂવો નથી, ભૂવા ભાઈ મેરડી ઢોણાવ. બાપુ કે ભૂવા બન જાઓંગે, જાત જ દમણ માતાજી કે હોય તો ઘર જાના. અને કુદરતી એમના બોલેલા શબ્દો સાચા થયા. હું બ્રહ્માણી માતાનો પિયારો પીધો અને બાપુને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડે એટલે એમને એક જ વસ્તુ કે બાપુ આમ તકલીફ છે. બાપુ કે માં બેઠી છે, માં
बैठी पड़े भी चिंता मत करो, मेटा धुणाओ माता धुणाओ के आठ तारीख सुधीना अंदर गवर्नमेंट नौकरी माथी स्वैच्छिक निवृत्ति लई लई आ तारीख सुधी बापूए कहूल वाक्य पकड़ी राखी पड़ा भी किसी का चीटिंग नहीं करते कहते थे आप घर मंदिर बनायू से प्लॉट एक पार्टी आपकी होवा छता अपने मंदिर बनायू नहीं घरना मंदिर मंदिर बनायू से माताजी झंडो उचो रे मारा गुरु महाराज नो झंडो उचो रे गुरु महाराज ने दया मारा पर अपना सर्व भक्तों पर रहे ये माँ भगवती ब्रह्माणी बहुचियाजी मेहरड़ी वाणवटी सिकोतर जोगणी कालका माता सानिध्य में बिहार में तीजू मठू नुमाइन वंदन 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 कलो कपिलेश्वर महादेव ने जय गुरु महाराज ने जय परम पूज्य पूर्णानंद गिरी बापू ने जय हम सर्वदेव ने कोटि कोटि वंदन। शाह कलोल कपिलेश्वर महादेव ना पूज्य ब्रह्मलेन स्वामी श्री भागवतानंद जी गुरु निरंजन देवनी 25वीं पुण्यतिथि निमित्ते आ हमारा जीवन ना जे यादगार प्रसंगो छे ए रजू करवा जई रह्या छे। अमारो एक प्रसंग मारी साथे जे बन्यो छे के गुरुजीए केवो चमत्कार कर्यो तो एनुं वर्णन टूंकमां करवा मांगु छू। 1992 ની વાત છે, મારે સ્કૂલનો એક કેસ ચાલતો હતો। હાઈકોર્ટની અંદર મને જજોએ એવું કીધું કે આ આવતા શુક્રવારે તમે બહેનોના શિક્ષિકાઓના પૈસા આપી દો, નહીતર નાવ યુ વિલ ગો ટુ જેલ। હવે એ દિવસ શનિવાર હતો જ્યારે મને કહ્યું ત્યારે હું સવારે બાપજીને વાત કરીને ગયો હતો। પછી બપોરે 2 વાગ્યા આવ્યો ને મારું મોડું રડમસ હતું। આ તો લગભગ મારી એ વખતે ઉંમર હશે 22 વર્ષ। પછી બાપજીને બપોરે આવીને કીધું મને શું ભાઈ બેઠા હે બાપજી એસા બોલા। બાપજી મરક મરક હસને લગે મેરે સામને દેખ કે। ફિર થોડી દેર બાદ એસે બોલે અપની એક અંગુલી કા નિશાન થા વો એસે ઘુમા દેતે અપને અમ્મા ચહેરે પર। ફિર ઉસને બોલા જાઓ ભાઈ ઘર જાઓ અપની માં યાદ કર દે આપકા ઇંતજાર કરતી હોગી ખાના માના ખાઓ જાઓ કુછ નહીં હોગા। इतना बोल दिया मुझे। लेकिन ये तो हाईकोर्ट के डिवीजन बेंच थी, मैं तो चकरा गया था। फिर दूसरों दिन मैं कपिलेश्वर महादेव में आके बैठा था तो मेरे दो गुरु भाई दो ब्राह्मण मुझे मिले। एक थे पिनाकिन भाई जानी एक थे नरेंद्र शुक्ल। उन्होंने बताया क्या बात है तू ऐसा रणमस क्यों बैठा है। तो मैंने उन लोगों को बताया भाई ऐसी ऐसी बात है। फिर एक सुझाव आया मेरे पास कि भाई निवृत्त न्यायाधीश है एन एच भट्ट उनसे मिलो उनसे उन मुलाकात करो। तो किससे जाने का उनके पास तो कलोल के 2-3 व्यापारी थे उनका नाम लिया वो संजय कुसाद मेरे पिताजी के मित्र निकले उन लोगों के लेके मैं उनके पास गया। सिर्फ 15 मिनट उन्होंने मेरे साथ बात किया और ऐसा बोला कि मैं 15 मिनट बात करूँगा 15 मिनट का 1500 रुपया लूँगा मैं। उस टाइम मेरे पास पैसे की बहुत तंगी थी फिर भी मैंने हाँ बोल दिया। मैं कहूँ चलो कोई बात नहीं। मैं जब उनके पास गया तो बोले फटाफट तो बोलने लग तेरा प्रश्न क्या है। मैंने उनको शॉर्ट में बता दिया। फिर बोला मैं तेरे वकील से बात करा दूँ। मैंने वकील से बात करा दी उन्होंने बात कर दी कि भाई ऐसे कल सुबह में केवीएट दाखिल कर दो हाईकोर्ट में। तो मैं तो फिर भी मुझे तो टेंशन था। जब शुक्रवार को 5 दिन के बाद मैं हाईकोर्ट में गया जब मेरी बारी आई तब मेरे दोनों जज डिविजन बेंच के जेपी देसाई और श्री एनपी पटेल थे। उस टाइम अब तो शायद भगवान करे जिंदा होंगे या नहीं वो तो मालूम नहीं है। उन्होंने जब मेरी बारी आई तो मुझे कुछ कहने के बजाय पूरे के पूरे ब्रीफ सामने वाले वकील के सीने पर फेंकी और ऐसा बोला कि आपकी सनद क्यों रद्द ना कर दी जाए। एक कोर्ट का नियम होता है जो कोई भी मैटर निचली कोर्ट में चलती है उसका पूरे पूरा निकालना आ जाए तो पब्लिक कोर्ट में नहीं जा सकते। तो वकील ने ऐसा किया था कि जो निचली कोर्ट स्पेशल ट्रिब्यूनल था उसमें चलता था उन्होंने वो कोर्ट को बताया नहीं और सीधी अपील कर दी हाई कोर्ट में। तो उसी दिन और आज का दिन मेरा केस समाप्त हो गया।
मुझे कुछ नहीं हुआ। हाँ बता तो असंख्य किस्साओ छे बता गुरु भैया पण बधा तो वर्णवा मुश्किल छे एटले अमारा गुरु तो सदाय अहींया जीवंत ज छे। अस्तु। गुरु ब्रह्मा गुरुदेव श्री भगवतानंद जी ने 25मी पुण्यतिथि निमित्ते हूँ मने थयेली अनुभूति अनुभव एक जुदी वस्तु है अनुभूति एक जुदी वस्तु है एटले मने जे थयेली अनुभूतिओ है ये कहूँ छू के जेनाथी आपना बीजा स्वयंसेवको ने मंदिर में आवनारा भक्तों ने खूब बल मळशे प्रेरणा मळशे अने खूब सारू लागशे अने मने पण खूब आनंद थशे के मैं मने जे एमना तरफ थी मळेलू ए मैं वेच्यू छे। बरोबर हवे एक अनुभव एवो छे मारो के 1980 आसपास मारो एक पुत्र रत्न खोवाई गयो पछी हूँ अने पत्नी बे એમને મળવા ગયા અને ખૂબ રોયા કે બાબા અમારા તો બચ્ચા શાંત હો ગયા હૈ એટલે એમણે કહ્યું કે ભાઈ લાવ જન્માક્ષર દેખતે હૈ ક્યા હૈ મેં બોલુંગા એસા કરના પછી એમણે જન્માક્ષર અમારા બહેનાએ જોઈ અને ખૂબ સરસ રીતે અમને સારું લાગે એવી રીતે મારી પાસે શબ્દો નથી મારે શું બોલવું એ પણ એમનો તાત્પર્ય એ હતું કે ભાઈ આપકો અભી એક ફલ મિલેગા ઓર વો શિવજી કે આશીર્વાદ સે મિલેગા અને પછી મારે ત્યાં એક પુત્ર રત્ન થયો અને અમે એને ભોલું કહીને જ બોલાઈએ છીએ ભોલાનાથની પ્રસાદ છે એટલે એનું નામ ભોલું। એક અનુભવ એવો છે કે કોઈ કારણોસર મને રાત્રે 2-3 વાગે ઊંઘ ઉડી જાય પછી ઊંઘ નથી આવતી એટલે હું એમની પાસે એક વખત રોઈ ગયો કે બાબા મેરી નીંદ હરામ હો ગઈ હૈ કુછ કારણ હૈ કુછ સોશિયલ હૈ કુછ વેપારી હૈ એટલે મને એમણે કહ્યું કે ક્યાં વાત હો ઇતની તકલીફ હૈ કુછ બોલતે નહીં હું એટલે પછી મને એમણે જાતે શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણી સર્વસ્યાર્થી હરે દેવી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે માં કી ગોદ મેં મસ્તક રખા હૈ માં કે ચરણ મેં અપના મસ્તક રખ કે રાત કો એ મંત્ર કા જાપ કરો અને હાલ પણ હું એ શરણાગત માના ચરણમાં મારું મસ્તક મૂકીને સૂતો હોઉં એ ભાવથી સૂવું છું તો 11 વખત હાલ પણ શરણાગત બોલી શકતો નથી અને શરણાગતનો મંત્ર બોલતા બોલતા હાલ પણ મારા રૂંવાટા ઊભા થઈ ગયા છે હાલ અત્યારે હાલ એટલે એવા તો બધા ઘણા અનુભવો મારા જેવા બીજા સેવકોને પણ થયેલા છે મને પણ થયેલા એવો પણ છે કે હું મારી દીકરી માટે દીકરા જમાઈ ખોળતો હતો એ દરમિયાન મારા એક મિત્ર છે મંદિરના સેવક છે બહુ જૂના તો એમણે એમણે સંકેત આપ્યો કે ભાઈ જયસ્વાલ કી કન્યા કા હો ગયા બહુ સારા મળ્યા નહીં એને જમાઈ અને ખરેખર મારી દીકરીને ખૂબ સારું એમના આશીર્વાદથી એનું સરસ જમાઈ મળ્યા છે અને ખૂબ સારું છે અને મારી દીકરી પણ ગુરુજીથી દીક્ષિત છે મારો પુત્ર પણ ગુરુજીને દીક્ષા આપેલી છે મારી પત્નીને પણ એમણે દીક્ષા આપેલી છે અમે ચારે ગુરુજીના દીક્ષિત છીએ અને ગયા વર્ષે મેં મારા પુત્રની પુત્રવધૂને પણ આપણા પરમ પૂજ્ય પૂર્ણાનંદ બાપુ પાસે દીક્ષા અપાઈ છે અને અમે અમારો આખો પરિવાર દીક્ષિત છે મારા ભાઈના દીકરાને પણ આપણા ગુરુજી પૂર્ણાનંદજી પાસે દીક્ષા અપાઈ છે એટલે આમ જોઈએ તો મારા પરિવારના 5-6 સભ્યો આપણા મંદિર સાથે સંકળાયેલા છે અને દીક્ષિત છે અને અવારનવાર
બાળકો પણ જાય છે અને અમે તો બહુ નિયમિત મંદિર જઈ અને અમારું કંઈ પણ તકલીફ હોય તો કલાકોના કલાકો બેસીએ છીએ ત્યાં. અમને ત્યાંથી ખૂબ પ્રેરણા મળે છે, ખૂબ પ્રેરણા મળે છે. અને અમારું જે કંઈ હોય આગળ પાછળનું બધું, જેમ આપણે આપણા મા બાપને કહીએ એમ અમે એ ત્યાં જઈ અને અમારા દુઃખો એમને આગળ રોઈએ છીએ અને એનું પરિણામ બહુ ટૂંક સમયમાં અમને સારાથી સારું મળે છે. અને જ્યારે જ્યારે અમને પારિવારિક માર્ગદર્શનની જરૂર પડી ત્યારે આપણા પરમ પૂજ્ય પૂર્ણાનંદ બાપુને પણ અમે મળીએ છીએ અને એ પણ અમારી સામાજિક સમસ્યાઓ હોય, કોઈ આધ્યાત્મિક સમસ્યાઓ હોય તો એનું અમને ખૂબ સારું માર્ગદર્શન આપે છે. બાળકોના જન્માક્ષર હોય એના વિશે કંઈ કહેવાનું હોય, કોઈ સારું કંઈ કામ હોય તો, અને અમારા બાળકોને લગ્ન પ્રસંગે અચૂક આશીર્વાદ આપવા પણ પધારે છે. ગુરુજીની જે ધૂણી ધખાયેલી છે એને પૂર્ણાનંદ બાપુએ પણ ખૂબ સરસ રીતે આગળ ધપાઈ છે અને આપણી ધજા કાયમ અધ્ધર રહે. અને બીજો એક એવો અનુભવ છે મારો કે બાપુએ એક વખત એવો સંકલ્પ કરાયેલો વિષ્ણુયાગ કરાવીને કે ભાઈ હિન્દુ રાષ્ટ્રકા નિર્માણ હો, તો એ તમે આપ જોઈ રહ્યા છો કે ભગવે કા જય જયકાર હો, તો ભગવાનનો અત્યારે હાલ જય જયકાર થતો જોઈ રહ્યા છો તમે. ઉત્તરથી દક્ષિણને પૂર્વથી પશ્ચિમ જ્યાં જુઓ ત્યાં ભગવો લહેરાયેલો આપણે જોઈ શકીએ છીએ. અને આ એમનો ખૂબ સુંદર સંકલ્પ હતો અને એમનું સ્વપ્ન હતું અને એ અત્યારે સાકાર થયેલું આપણે જોઈ રહ્યા છીએ. એમના જે વર્ણવેલા, એમને અમુક વખતે તો એવું રાત્રે કોઈ ના હોય મંદિરમાં નિરો શાંતિ હોય ત્યારે એવી શિખામણ આપતા કે ભાઈ ધર્મ કા તો પ્રચાર કરના હૈ, અપને લીએ કુછ કરો. તો બધા પાસે ખૂબ સારાથી સારા માતાજીના નવરાત્રિમાં અનુષ્ઠાનો કરાયા, એમણે સારાથી સારી પ્રવૃત્તિઓ કરાવી અને એમની હાજરીમાં ચાલુ થયેલું અંબાજી પગપાળા અન્નક્ષેત્ર આજે પણ બહુ જ સુંદર રીતે ચાલી રહ્યું છે અને હજી પણ ચાલશે. એટલે ખૂબ સારી પ્રવૃત્તિઓ આપણા મંદિરમાં થઈ રહી છે. એ સિવાય હમણાં જે આ કોરોના કાળ દરમિયાન રોજ હજારો આદમીને આપણા બાપુ પૂર્ણાનંદજીએ ભોજન આપ્યું છે, જેને જે વસ્તુની જરૂર હતી એ પ્રમાણે બધી વ્યવસ્થાઓ કરેલી છે. એટલે આપણો મંદિરનો જે ઝંડો છે, આપણા મંદિરનો જે નેજો છે, એ કાયમ માટે મોટા બાપુ ભગવતાનંદજીના આશીર્વાદથી અને પૂર્ણાનંદ બાપુની મહેનતથી ખૂબ ઊંચોથી ઊંચે અત્યારે હાલ પણ લહેરાઈ રહેલો દેખાય છે. અસ્તુ, ઓમ નમઃ શિવાય. કપિલેશ્વર મહાદેવ કી જય. કપિલેશ્વર મહાદેવની સાનિધ્યમાં આવેલ સમાધિ જે ગુરુજીની છે, એ જે ગુરુજી હયાત હતા, છેલ્લા 47 વર્ષથી હું એમના ચરણોમાં માથું ટીકાયું, એમના આશીર્વાદ પ્રાપ્ત થયા. મારી પરિસ્થિતિ મધ્યમ હતી, બહુ ખરાબ નહીં, બહુ સારી પણ નહીં. એ અરસામાં ગુરુજીના ચરણોમાં માથું નમાયું, આંખમાંથી આંસુ આવી ગયા, ત્યારે ગુરુજીએ માથે હાથ મૂકીને કીધું કે જાઓ વડકે નીચે બેઠ કે ચંડી કી ઉપાસના કરો, એમ રીમ ક્લીમ ચામુંડા વિચય કા જાપ કરો, માં કા પાલો પકડો, ભીખ માગણી નહીં દેગી. આટલું કીધું એ દિવસથી મેં એ ક્રમ ચાલુ કર્યો. આજે ગુરુ મહારાજનો દેવ થઈ જાય 25-26 વર્ષ થઈ ગયા, પણ આજે પણ મારા હૃદયમાં ગુરુ મહારાજ બિરાજમાન છે અને
नित्यक्रम से कि समाधिया दर्शन कर्या पछी ज बीजू कर्म करवो। अने आज पण मारा बाळ गोपाळ बधा सुखी संपन्न छे तथा छोकरो एनी वहु एना बे बाळको बधा यूएसए मां छे आनंद करे छे। अने हालमां अमे प्रभु भक्तिमां अमे बे गौर गौराणी प्रभु भक्तिमां दिवस पसार करीए छीए अने दररोज महादेवे दर्शन करवा आवे छे। गुरु कृपा ही केवलम। सदगुरु देव की जय। कबलेश्वर महादेव की जय।